જય શ્રી કૃષ્ણ બધાને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે। આજ સન્ડે છે। હું નરેન્દ્ર અને ધ્યાના આજ સન્ડેને એન્જોય કરવા માટે થોડીવાર ગાર્ડનમાં જાશું અત્યારે, અને સાથોસાથ દૂધ પણ લેવાનું છે તો દૂધ પણ લઈ આવશું। હેલો ધ્યાના, જો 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 પપ્પાને બોલાવા ગઈ ફટાફટ। હાલો પપ્પા, જો થેન્ક યુ। ચાલો અમે નીકળીએ હમણાં। ધ્યાના આ બધા જો વાલી વાલી કરે છે, લઈ જવાનું કીધું ને એટલે જાવું છે। ક્યાં જાવું છે? એમ ન કરે, નાના દીકા કરે એવું છે। તું ડાય છો? ડાય છો? ડાયો ડાયો દીકો મારો ડાયો। હે પફ પફ હવે તો ભૂખ દીધી હવે, પફ પફ હવે હાલો તો પફ લઈ દે। બીજું શું લેવો ને? પફ પફ એટલે લોલીપોપ। જો આ જોઈએ ફેનું, આ જો અમારા બાજુવાળાને ત્યાં મહેમાન છે ફેનું, ભાગ્યા ફેનું બેન તો હાલો નીકળી। રસ વાળા ભાઈ આવ્યા છે શેરીમાં રસ એ ચીચોડો લઈને, તો હવે અમે લોકો નરેન્દ્ર ગયા છે રસ લેવા, તો હું પણ જાઉં છું પાછળ। ધ્યાનાને પણ રસ બહુ જ ભાવે, તો રસ લઈ દે। આજ સન્ડે નો માહોલ છે અને રસને એન્જોય કરી। હે ધ્યાના, સ્મિત હાલ રસ પીવા। ધ્યાના ધ્યાના મજા આવે ધ્યાના? હે જો રાજી થઈ, જો રાજી થઈ, કેવી મજા આવે એને। આ વેકેશન છે, છોકરા ઘણા બધા આવે રમવા, હજી આવે જ છે। એકવાર તો બહાર આવવું જ પડે ધ્યાનાને, તો જ મજા આવે। કા ધ્યાના? દૂધ લેવા આવી ગાર્ડનમાં એને આવવું જ પડે, તો જ મજા આવે એને। ઘરે તો ઘરે મજા જ નથી આવતી, પણ હવે છોકરાઓને એકલા એકલા ગમે નહીં। દોડવાની સ્ટાઇલ જોજો, ચાલ ચાઈન ચાઈન કેવું કર। ઊભી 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 રે, ઊભી રે। આવી ગઈ, ચાલુ થઈ। હાલો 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 હાલો। હા હાલો, હાથ જાલી લ્યો। હા જાલી લ્યો। તું નો ચાલ બચું, એને નો ગમે। ક્યાં જાવું? આમ જાવ, આમ શું ખાવું છે? મમ શું ખાવું?
દેનો ભેળપુરીનો ઓર્ડર આપી દીધો છે, હમણાં આવશે. મસ્ત ભેળપુરી આવી ગઈ છે. ઓર્ડર હે આ ધ્રોલનો અત્યારનો માહોલ છે. આજ સન્ડે છે એટલે ટ્રાફિક પણ નથી વધારે. ધ્યાના અહીં વેટ કરી છે. નરેન્દ્ર ગયા છે એનું પાન લેવા, તો ધ્યાના માટે જેમ્સ અને એ મસાલાવાળું પાન ખાશે. હે ધ્યાના, તારે ખાવું છે? શું ખાવું છે? શું લેવા ગયા પપ્પા? જેમ્સ લેવા ગયા. કેમાં ખાવી? હે વાહ ભાઈ વાહ, જો તો ખરા અત્યારના છોકરા જેમ્સ ખાવી. જેમ્સ આ માખી પણ જો લોહી પીવે. હે હા, રેલિંગ ઉપર ચડે છો. હે હા, શું કરે? નરેન્દ્ર પણ આવી ગયા. શું લાવ્યા તમે? ટીક આવી. જો હજી બીજું માંગે. બીજું આપો, બીજું. બીજી લેવા જાય. એક ને પણ બે જ જોઈજો. જો કાઢી થાય. જો ઈ કે જો થેલી નાખે. જો લે લીધી. જો પર્સ લઈ લીધું હાથમાં. હા, ઊભી લેવા જાય દે ને, લેવા જાય. હા, પર્સ લઈ લે, આપણું લઈ લે. અહીંયા પર્સ લઈ લે. પર્સમાં નાખી દીધી એમ કે બીજું લઈ આવે મારા માટે. કેવી પાકી હોશિયાર રે, વાતો પૂછો માં તમે. એને ટીક આવ્યા પછી એના એક્સપ્રેશન, હાવભાવ ને બધું બદલી ગયું. એટલી રાજી થાય, વાત જ પૂછો માં. એનો જોતો થે ને એ દીકા. વાહ ભાઈ વાહ. જો નાચે. મજા આવે ડાન્સ કરવાની. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. એને તો આવ્યો તો ફોન, પણ મેં કઈ રિસીવ ના કર્યો. ફોન કરવો જઈશે. ક્યાં પૈસા? મારા દીદીની ફરવા ગયા છે હરિદ્વાર, ગોકુલ, મથુરા, દિલ્હી, ત્યાં ફરવા ગયા છે. તો ફોન કરીએ. મસૂરી હવે ક્યાં પહોંચ્યા એ તો અમને નથી ખબર. અમે મેરેજમાં હતા એટલે કાંઈ ફોન નથી થયો. હાલો હમણાં ફોન કરીશ, શું કરે હવે.